હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ પરફોર્મ કરશું ડિફરન્ટ શેપ્સ યુઝિંગ પાઈ ગેમ. તો એની માટે મેં અહીંયા ટાઇટલ આપી દીધું છે કે પાયથન ડ્રોઈંગ ડિફરન્ટ શેપ્સ ઇન પાઈ ગેમ વિન્ડો. અહીંયા આપણે ટર્ટલનો યુઝ નહીં કરીએ, આપણે અહીંયા પાઈ ગેમ નામના લાઇબ્રેરીનો યુઝ કરશું. ધેટ્સ વાય અહીંયા લખેલું છે ઇમ્પોર્ટ પાઈ ગેમ. તેના આફ્ટર મારે જે શેપ્સ જોઈએ છે તેની માટે મેં અહીંયા અલગ અલગ કલર આપી દીધા છે. એ કલર મેં અહીંયા એની RGB વેલ્યુ લખેલી છે, ગ્રીન, બ્લુ, બ્લેક, રેડ. તેના આફ્ટર એક્સ એક્સિસ અને વાય એક્સિસની મેં અહીંયા વેલ્યુ આપી દીધી. એક્સ ઇઝ ઇક્વલ ટુ 400, વાય ઇઝ ઇક્વલ ટુ 400. ધેન મારે જે પોલીગોન ડ્રો કરવા છે તે માટે મેં અહીંયા એ લોકોના ફંક્શન્સ જનરેટ કરેલા છે કે તેની સરફેસ કેટલી દેખાવી હોવી જોઈએ, એનો કલર કયો હોવો જોઈએ, એલિપ્સનો કેવું સરફેસ દેખાવું જોઈએ, એનો કલર કેવો હોવો જોઈએ, ધેન રેક્ટેગલ છે તે કેવું દેખાવું જોઈએ. ધેન આફ્ટર હું અહીંયા આજ જ્યારે મારી પાઈ ગેમ ઇન્વોક થઈ જશે તો હું એને ક્વિટ કરાવડાવી દઈશ ફાઇનલી, જ્યારે મારા શેપ્સ ડ્રો થઈ જાય એની પછી. તો આઈ હોપ કે આ શેપ્સ કેવી રીતે ડ્રો થાય તમને ખબર પડી ગઈ છે. હું તમને કોડ નીચે કમેન્ટ સેક્શનમાં પ્રોવાઈડ કરી દઈશ.